નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ઉપર જેનું નામ છે લેપી માસ્ટર અને હું છું કમલ વ્યાસ આપની સાથે. મિત્રો, આજે મેં મારી ચેનલનો લોગો લોન્ચ કરી દીધો છે. તમને તે લોગો કેવો લાગ્યો તે પ્લીઝ તમારા રિવ્યૂ મને કોમેન્ટ બોક્સની અંદર લખીને મોકલો. અને આજે હું જેના વિશે વાત કરવા આવ્યો છું તે છે ગૂગલ મની એન્ડ ગૂગલ સ્ટોક. ગૂગલ મની, યસ, ગૂગલ નો યોર મની, એટલે કે મીન્સ કે ગૂગલ તમારા દેશની કરન્સી વિશે જાણે છે. ઓકે, તો ચાલો શરૂ કરીએ. શું છે ગૂગલ મની અને શું છે ગૂગલ સ્ટોક? ઓકે, સૌપ્રથમ ગૂગલ ઓપન કરું છું. ગૂગલની અંદર હું ટાઈપ કરું છું, એટલે કે હું અત્યારે વોઇસ કમાન્ડનો જ ઉપયોગ કરીશ, કારણ કે હું ટાઈપ કરવાનો બહુ આળસુ માણસ છું ને ગૂગલ આપણે વોઇસની ફેસિલિટી પ્રોવાઈડ કરે તો શા માટે આપણે ઉપયોગ ન કરીએ. તો હું સર્ચ કરું છું $1 in Indian rupee. $1 equals 63 Indian rupees and 55 paise. આપ જોઈ શકો છો કે $1 એટલે કે $1નો ભાવ આપણા દેશની અંદર કેટલા રૂપિયા થાય છે કે 63.55 રૂપિયા છે. અત્યારે જે લેટેસ્ટ ચાલતું હશે તે જ ભાવ તમને બતાવશે. ઓકે, હજી બીજું એક સર્ચ કરી 1 dirham in Indian rupees. United Arab Emirates dirham equals 17 Indian rupees and 30 paise. એટલે કે 1 દિરામનો ભાવ આપણા દેશની અંદર 17.30 રૂપિયા છે. અને અહીં તમે ક્લિક કરી શકો છો કે એવું નથી કે અહીં એક જ ખાલી દિરામ ને યુએસ ડોલર, અરે ઘણું બધું છે. ડોંગ પણ હશે, લાઈક ડોંગ. અત્યારે બિટકોઈન બહુ ઉપડું છે. ઓકે, તો બિટકોઈન વિશે પણ હું વિડીયો મૂકવાનો છું. તો આપણે અત્યારે બિટકોઈન ઉપર ક્લિક કરું છું. બિટકોઈન, વેટ બિટકોઈન પ્લસ 1 BTC equals 868,160 Indian rupees and 35 paise. આપ જોઈ શકો છો એક બિટકોઈન ના આટલા રૂપિયા થાય છે ઇન્ડિયાની અંદર. ઓકે, કેટલા થાય છે, એટલે મીન્સ કે આટલા રૂપિયા થાય છે બિટકોઈનના. ઓકે, ત્યારબાદ છે ઓસ્ટ્રેલિયન અમેરિકન. ઓકે, 1 Armenian dram equals 13 Indian paise. પછી એવી રીતે ઘણા બધા અહીંયા આપણે આપેલા છે. યેન છે, ચાઇનીઝ યેન છે, ચાઇનીઝ યેનની 1 Chinese yuan equals 9 Indian rupees and 80 paise. ચાઇનાનો યેન એક તમારી પાસે હશે તો તેના તમને ઇન્ડિયાની અંદર 9.80 પૈસા, 9 રૂપિયા અને 80 પૈસા મળશે. ઓકે, તો ગૂગલ નો યોર મની, ગૂગલ તમારા પૈસા વિશે પણ જાણે છે. ઓકે, હવે આવે છે સ્ટોક માર્કેટ. ઓકે, તો હવે આપણે સ્ટોક માર્કેટ એટલે ઘણાને શેર બજારની અંદર રસ હોય, તો શેર બજારની અંદર એવું થતું હોય છે કે આ શેરની પ્રાઇસ શું છે, તો આપણે અલગ અલગ એપ્લિકેશન ડાઉનલોડ કરીને રાખી હોય છે, અલગ અલગ વેબસાઇટની અંદર જઈને જોતા હોય છે, લાઈક મની કંટ્રોલ છે, ઓકે, સ્ટોક માર્કેટ છે, પછી અલગ અલગ ઘણી બધી વેબસાઇટ્સ છે તેની. આપણે તેના વિશે પણ આગળ વાત કરીશું. બટ અત્યારે હું તમને જેના વિશે શીખવું છું તે ગૂગલ સ્ટોક વિશે શીખવું છું. ઓકે, તો આપણે ગૂગલના સ્ટોક વિશે જાણવું છે, ગૂગલના શેરની પ્રાઇસ શું છે. ઓકે, તો આપણે તે જાણીએ. ગૂગલ સ્ટોક્સ. According to Wikipedia, Google finances a website launched on March 21st, 2006 by Google. માર્ચ 21 ની અંદર ગૂગલે ગૂગલ ફાઇનાન્સ લોન્ચ કર્યું હતું. ઓકે, તો હવે મારા ડાયરેક્ટ લાઈક મને અત્યારે એલએનટી ની અંદર રસ છે, તો એલએનટી ના શેરની પ્રાઇસ શું છે તે જાણવું છે. એલ એન્ડ ટી સ્ટોક પ્રાઇસ. Larsen & Toubro Limited is currently trading at 1,329 rupees and 50 paise. આપ જોઈ શકો છો 1329.50 પૈસા એલએનટી ના શેરનો ભાવ છે. તે એક દિવસનો ભાવ છે, આજનો એક ડેનો. પછી બરાબર 5 દિવસની અંદર કેટલા થયા છે, એક મંથની અંદર કેટલા અપ થયા છે, 3 મહિનાની અંદર કેટલા થયા છે, 1 યરની અંદર કેટલા થયા છે, 5 વર્ષની અંદર કેટલા થયા છે, મેક્સિમમ કેટલા થયા છે. ઓકે, જો અહીંયા આપ મેપ દ્વારા તમને બધું બતાવવામાં આવશે. 5 વર્ષની અંદર કેટલા અપ ગયા હતા, તો કે 5 વર્ષની અંદર એ હતા 1217. ઓકે, પછી હવે અત્યારે મેક્સિમમ કેટલા છે, તો તે લાસ્ટ પ્રાઇસ છે. લાસ્ટ પ્રાઇસ અહીંયા જોઈ શકો છો આપ
3229.50 જે અહીંયા આપેલી છે. ઓકે, તેને ઓપન ક્યારે થયું તો ઓપન કેટલામાં થયું તો કે 1325 ની અંદર ઓપન થયું હતું અને હાઈ કેટલું ગયું હતું કે 1332, બરાબર છે. સૌથી લો કેટલો હતો કે જેટલી મેક્સિમમ પ્રાઇસ છે એ એના ઉપર જ તે લો હતો, બરાબર છે. માર્કેટ કેપ કેટલો છે કે 1.89T છે, બરાબર છે. પછી એનો રેટિયો કેટલો આવ્યો છે, પછી એટ કેટલા છે, પર્સન્ટેજ કેટલા છે, તે આમાં ભાઈ સમજીએ. જેને સ્ટોકમાં રસ હોય તેને વધારે રસ પડશે આની અંદર, બરાબર છે. આવી રીતે તમે સ્ટોક માર્કેટ પણ જોઈ શકો છો. ઓકે, અને હજી બીજું એક આપણે જોઈ લઈએ, લાઈક રિલાયન્સનું. આપણે રિલાયન્સનો સ્ટોક માર્કેટ, રિલાયન્સ સ્ટોક પ્રાઇસ. Reliance Industries Limited is currently trading at 952 rupees and 50 paise. આપ જોઈ શકો છો રિલાયન્સનો અત્યારનો હાલનો ભાવ હાલે છે 952.50 ઇન્ડિયન રૂપીસ. INR નો મતલબ થાય છે ઇન્ડિયન રૂપીસ. ઓકે, ઓપન ક્યારે થયું હતું, કેટલામાં થયું હતું કે 943 રૂપિયામાં ઓપન થયું હતું અને હાઈ કેટલો ગયો છે 952 અને સ્ટેબલ કેટલા છે અત્યારે તો કે 940, સૌથી લોએસ્ટ. ઓકે, માર્કેટ કેપ કેટલો છે તો કે 6.04 અને રેટિયો આવ્યો છે 17.2 અને એજ છે 0.58%. ઓકે, અહીં રિલાયન્સની બધી વિગતો પણ આપને આપે છે. તો મિત્રો, આપને મારો વિડીયો કેવો લાગ્યો? આપને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આપનો ખૂબ ખૂબ આભાર. આના પછીના વિડીયોમાં પણ હું હજી ગૂગલની અલગ અલગ નવી નવી ટ્રિક્સ અને ટિપ્સ વિશે મૂકવાનો છું. તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.